તો ખૂબ સુંદર ભજન. આપણે એક વૃંદાવન ધામ ભગવાનના ગુણ નામ રૂપ લીલાઓ બે એ પણ ભગવાનથી ભિન્ન નથી. તો આપણે એક ખૂબ સુંદર ભજન. વૃંદાવન રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણી ધામ રતન મંદિર મનોહર. વૃંદાવન રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણી ધામ રતન મંદિર મનોહર. અમૃત કાલિંદિની રે રાજહંસા કેલી કોરે તાહે શોભે કનક કમાલ. વૃંદાવન રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણી ધામ રતન મંદિર મનોહર. તાર મધ્યે હેમ પીઠ અષ્ટાદલે બેષ્ટિત અષ્ટાદલે પ્રધાન નાયિકા. તાર મધ્યે રત્નાસને બસિયા છે દુઈ જને શ્યામ સંગે સુંદરી રાધિકા. વૃંદાવન રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણી ધામ રતન મંદિર મનોહર. ઓ રૂપ લાવણ્ય રાશિ અમિયા પરિચય ખાસી હાસ્ય પરિહાસ સંભાષણે. નરોત્તમ દાસ કોએ નિત્ય લીલા સુખ મોયે સદાઈ સ્ફુરક મોર માને. વૃંદાવન રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણી ધામ રતન મંદિર મનોહર. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. વૃંદાવન રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણી ધામ રતન વેદિર મનોહર. વૃંદાવન રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણી ધામ રતન મંદિર મનોહર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સુંદર બેંગોલી ભજન છે. પ્રભુપાદ જે હતા એ બેંગોલી કમ્યુનિટીથી હતા અને જે બધા ગોસ્વામી આપણા જે ગુરુ આચાર્યો જે છે એ બધા બેંગોલી જે આચાર્યો એ બધા આવી રીતે બેંગોલીમાં ભજનો રચ્યા છે અને ખૂબ સુંદર ઇસ્કોન જે પરિવારના ભજનો છે સુંદર. તો વૃંદાવન જે ધામ જે છે એના માટે આમાં કહેલું છે કે વૃંદાવન ધામ જે ખૂબ સુંદર ધામ છે અને એની આમાં વર્ણન કરેલું છે. તો મંગલાચરણથી આજે આપણે સ્ટાર્ટ કરીએ. શ્રીલા પ્રભુપાદ કી જય, ભગવદ ગીતા કી જય.
આ જે ષડ ગોસ્વામીઓ જે છે એ વૃંદાવન જે ધામ જે છે અત્યારે નવપલ્લિત થયેલું છે. જ્યારે મોગલોની ચડાઈ થઈ ત્યારે વૃંદાવન જે ધામ જે છે એ તહસ મહસ થઈ ગયેલું હતું અને આ ષડ ગોસ્વામીઓ જે છે એ એમને વૃંદાવન ધામને ઊભું કરવામાં ખૂબ જ મહેનત કરેલી છે. અને આ અત્યારે જે આપણે ધામના દર્શન કે યાત્રા કરી શકીએ છીએ તો આ ગોસ્વામીઓ જે છે એમના આધાર માટે એટલે એમના થકી આપણે આ વૃંદાવન ધામની અત્યારે યાત્રા કરી શકીએ છીએ. તો વૃંદાવન ધામને જે બેઠું કરવામાં આ ષડ ગોસ્વામી જે છે એમનો ખૂબ જ મોટો ફાળો છે. તો શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી તમારા બધાનો આજે હું હાર્દિક સ્વાગત કરું છું. આજે એના 10મા અધ્યાયમાં પણ જોડાવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આપણે મંગલાચરણથી સ્ટાર્ટ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन च ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરો શ્રીયુતપદકમલં શ્રી ગુરૂન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાંસ સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી શ્રુત વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આજનો અધ્યાય 10 વિભૂતિ યોગ. આજનો જે અધ્યાય છે એમાં વિભૂતિ યોગ. વિભૂતિ એટલે શું? બધાને કોઈને ખ્યાલ છે વિભૂતિનો અર્થ શું થાય? હરે કૃષ્ણ. વિભૂતિનો અર્થ શું થાય? કોઈને ખ્યાલ છે મીનિંગ? કદાચ હરે કૃષ્ણ. હા, કોઈ બોલી રહ્યું છે? અવાજ નથી આવી રહ્યો. હરે કૃષ્ણ. કદાચ હરે કૃષ્ણ. મારો અવાજ આવી રહ્યો છે બરાબર? હા હા બરાબર આવે. ઓકે, તો વિભૂતિ એટલે શું? વિભૂતિનો અર્થ મીનિંગ શું થાય? ભસ્મ હોઈ શકે કે? શું કહી રહ્યા છો માતાજી? ભસ્મ નહીં, આમાં નીચે હિન્ટ આપેલી છે. ગ્લોરી ભગવાનની ગ્લોરી. હા, ગ્લોરી. યસ, ગ્લોરી. ઐશ્વર્ય, ઐશ્વર્ય. યસ, વિભૂતિ એટલે ઐશ્વર્ય. તો વિશેષતા. યસ, ખૂબ સરસ. ખૂબ સરસ માતાજી, બધાએ સરસ જવાબો આપ્યા. ફાઇન. ઓકે, તો પરમેશ્વરનું ઐશ્વર્ય. તો આ કોઈને ખ્યાલ આવે છે કે ક્યાં કૃષ્ણ ભગવાન? તો આપણને ખબર છે કે કૃષ્ણ ભગવાન છે અહીંયા ચિત્રમાં, પરંતુ બીજું કોણ છે? અને આ જે નગરી જે છે અને આ કયું દ્રશ્ય છે? રિપીટર્સ પ્લીઝ થોડો આપણે વેઇટ કરજો. આપણે નવા પાર્ટિસિપન્ટ્સને બોલવા દઈએ. હરે કૃષ્ણ. કોણ કહેશે આ દ્રશ્ય ક્યાંનું છે? કઈ ખ્યાલ આવે છે કોઈને? અને ઓકે, કઈ ખ્યાલ ના આવતો હોય તો શું શું દેખાઈ રહ્યું છે? આપણે ઐશ્વર્યની વાત કરી તો ઐશ્વર્યમાં શું દેખાઈ રહ્યું છે? હરે કૃષ્ણ. ભગવાનનો મહેલ છે. યસ. અને નારદજી છે, રાધિકાજી. હા, ઓકે. બીજું કઈ? ઓકે,
તો અને કૃષ્ણ ભગવાનની બાજુમાં કોણ છે, કોઈને ખ્યાલ આવે છે? કોણ? રાધિકાજી છે. ના, રાધિકાજી નથી. આપણે આ જેન્ટ્સ અવતાર છે એટલે પુરુષ છે. હરે કૃષ્ણ. હરે નારદજી ઉપરથી આવી રહ્યા છે. યસ, નારદજી આવી રહ્યા છે. યસ, બીજું ચિત્રમાં શું દેખાઈ રહ્યું છે? બલરામ બલરામ યસ, ગરુડજી બલરામજી. છે. યસ, બ્લેક બલરામજી. કલરની મૂર્તિ. હા, એ બ્લેક ગરુડજી કલરની. છે. ગરુડ છે. ના ના માતાજી, ના, એ ગરુડજી નથી. ઓકે, તો આજે છે દ્વારિકા નગરીનું ચિત્ર છે અને દ્વારિકા નગરીમાં ભગવાન અને બલરામજી છે એ વાતચીત કરી રહ્યા છે એમના મહેલમાં. તો આ રીતે ભગવાનનું જે ધામ છે એ ખૂબ જ સુંદર ઐશ્વર્યની, આજે આજનો જે અધ્યાય છે વિભૂતિ યોગ, અને પ્રભુપાદે પરમેશ્વરનું ઐશ્વર્ય એવું નામ આપ્યું છે. અને આ અધ્યાયમાં ભગવાન એમના ઐશ્વર્યોના દર્શન કરાવશે આપણને. અને આજે દ્વારિકા નગરી એ વખતે જ્યારે ભગવાને પૃથ્વી ઉપર અવતાર ધારણ કર્યો ત્યારે એની જે સમૃદ્ધિ, સંપત્તિ, ધન, વૈભવ એટલા બધા હતા કે દેવોને પણ એમ થતું કે ભાઈ આપણે અહીંયા કે સ્વર્ગમાં પણ આટલું આનંદ અને સુખ નથી અને આટલો વૈભવ નથી. તો દેવોને પણ આવવાનું મન થતું દ્વારિકા નગરીમાં. તો જો નારદજી છે ત્યારે તો એવી વૈદિક કાળમાં તો એવી શક્તિ હતી કે એક લોકમાંથી બીજા લોકમાં જઈ શકે, આવી રીતે નારદ મુનિની જેમ. તો ભગવાને એમની જે 16,108 પટરાણીઓ જે હતી એમના માટે અલગ અલગ મહેલો બનાવેલા હતા દ્વારિકા નગરીમાં. અને ખૂબ જ વૈભવ, ઐશ્વર્ય ભગવાનનું એવું હતું કે દેવોને પણ એમ થતું કે ભાઈ આ આવો સ્વર્ગમાં પણ આપણને સ્વર્ગમાં પણ આટલો આનંદ નથી. તો એવી રીતે આ દેવોને પણ એવું આવવાની ઈચ્છા થઈ જતી હતી. હવે આ જે દ્રશ્ય છે એ ક્યારનું છે, કોઈને ખ્યાલ આવે છે? હરે કૃષ્ણ. આ દ્રશ્ય ક્યારનું છે, કોઈને કઈ ખ્યાલ આવે છે, આવી રહ્યો છે? દ્વારકા નગરી. હા, દ્વારિકાનું તો છે, પણ બીજું કોણ કોણ દેખાઈ રહ્યું છે? અર્જુન અને દુર્યોધન છે લાગે. અર્જુન અને દુર્યોધન. દુર્યોધન, બરાબર છે. યસ, અર્જુન ને દુર્યોધન. પણ શેના માટે? યસ, કયો જે જ્યારે એને ઓલું યુદ્ધ કરવું હોય છે ત્યારે બંને આશીર્વાદમાં. બંને ભગવાનના આશીર્વાદ લેવા મદદ માંગવા આવે છે. યસ, બરાબર છે. ત્યારે દુર્યોધન માથા સાઈડ ઉભા રહી છે અને અર્જુન છે એના પગની અર્જુન એમાં પગ પાસે હોય છે. યસ, ખૂબ સરસ. યસ, નૂતન માતાજી, પછી બધા કલ્પના માતાજી, બધાએ સરસ જવાબો આપ્યા. ખૂબ સરસ. ઓકે, તો આ જે છે એ ભગવાન જ્યારે યુદ્ધ જે નક્કી થયું અને પછી અર્જુનજી અને દુર્યોધન બે સાથે આવે છે મદદ માંગવા માટે. તો ત્યારે અર્જુનજી જે છે એ પગ પાસે બેઠેલા હોય છે ભગવાનની, અને દુર્યોધન હોય છે એ એમના માથા પાસે બેઠેલા હોય છે. તો ભગવાન જ્યારે ઉઠે છે ત્યારે પહેલા અર્જુનજીનું મોઢું જુએ છે અને અર્જુનજીને કહે છે કે ભાઈ અર્જુન અને દુર્યોધન, એ પછી દુર્યોધનને જુએ છે ભગવાન, અને અર્જુન અને દુર્યોધનને કહે છે કે ભાઈ હું યુદ્ધમાં લડીશ નહીં અને હું શસ્ત્ર ઉઠાવીશ નહીં. તમારે કાં તો મને તમે નક્કી કરો કે ભાઈ તમારે સૈન્ય જોઈએ છે કે હું જોઈએ છે, એટલે મને જોઈએ છે. તો એ રીતે બેમાં નક્કી કરવાનું કહે છે ભગવાન. તો જે અર્જુનજી જે છે એ ભગવાનને માંગે છે અને દુર્યોધન જે છે એ એમની સેનાને માંગે છે. તો આ રીતે એક કન્ડિશન મૂકે છે ભગવાન કે ભાઈ હું શસ્ત્ર નહીં ઉપાડું અને જે યુદ્ધમાં લડીશ નહીં, એ રીતે ભગવાન એક કન્ડિશન મૂકી અને પછી અર્જુનજી જે છે, કેમ કે અર્જુનજી જે ભક્ત હતા, તો ભક્ત હતા એટલે ભગવાનને માંગી રહ્યા છે કે નહીં, મને સેના નથી જોઈતી, મને તો તમે જ જોયો છે. તો એ રીતે અર્જુન જો ભગવાન ઉપર કેટલો ભરોસો છે કે નહીં, ભગવાન મારી સાથે હશે તો મારું કોઈ કંઈ પણ બગાડી શકશે નહીં. આ બાજુ દુર્યોધનને એટલો ભય હોય છે કે ભાઈ ભગવાને હવે પહેલા અર્જુનજીને જોઈ લીધા તો અર્જુનજી જે છે એ સેના માંગી લેશે અને મારે ધર્મનો ધક્કો પડશે. અહીંયા હું આટલે સુધી આવ્યો અને મને ધર્મનો ધક્કો થઈ જશે. અને એટલે જે અંદર જે દુર્યોધન છે એટલા બધા અકળાય છે. અને પણ એ પછી જે અર્જુન માંગી લે છે કૃષ્ણને, એટલે
દુર્યોધન જે છે એકદમ હરખાઈ જાય છે કે હા મને તો સેના મળી ગઈ. તો આ રીતે ભક્ત જે છે એમનો ભરોસો જે હોય ને કે ભગવાન ઉપરનો ભરોસો, એ આપણે કાલના અધ્યાયમાં અનન્ય ભક્તિ વિશે ભગવાને આપણને સમજાવ્યું. તો આ રીતે ભક્તો કેવા હોવા જોઈએ? આવા અનન્ય ભક્ત હોવા જોઈએ કે ભરોસો હોવો જોઈએ ભગવાન ઉપર, એક ટ્રસ્ટ, વિશ્વાસ હોવો જોઈએ. તો આ રીતે તો આપણે અહીંયા પહેલો જે શ્લોક જે છે આજે એ જોઈએ. તો પહેલો શ્લોક જે છે, ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચ યત્તેહં પ્રિયમાણાય વક્ષ્યામિ હિતકામ્યયા. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહો અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. હવે પાછા અહીંયા ભગવાને અર્જુનજીને પાછું સર્ટિફિકેટ આપી દીધું કે પહેલા પણ કીધેલું કે તું મારો ભક્ત છે, મિત્ર છે, એટલા માટે હું તને આ જ્ઞાન કહી રહ્યો છું. હવે ભગવાને પાછું અહીંયા રિપીટ કર્યું એ વસ્તુ. તો અહીંયા પણ પાછું ભગવાન જે છે અર્જુનજીની ક્વોલિટી બતાવી રહ્યા છે આપણને કે આ જે તું મારો ભક્ત છે અને સખા છે. તો આપણે પણ જો આ જ્ઞાનને ગ્રહણ કરવું હશે તો પણ આપણે અર્જુનજીની જેમ આપણે પણ ભગવાનના ભક્ત બનવું પડશે, અને તો જ આપણે આ જ્ઞાનને ગ્રહણ કરી શકીશું અને જીવનમાં ઉતારી શકીશું. તો આ જાણીને આપણને હવે અર્જુન પ્રત્યે એકદમ અહોભાવ થવો જોઈએ. અને એક આપણે કુંતી માતાનું પણ દ્રષ્ટાંત જોયું હતું કે ભગવાનના અનન્ય ભક્ત હતા, એટલે ભગવાન રણ મેદાનમાં પણ કુંતી માતાને યાદ કરે છે. તો જે ભગવાનની જે દયા જે છે એ ભક્તો થ્રુ આપણને મળે છે. આ આપણને જ્ઞાન કેવી રીતે મળ્યું? આ અર્જુનજી દ્વારા આપણને જ્ઞાન મળી રહ્યું છે ભગવદ્ ગીતાનું. તો આ રીતે આપણને ભગવાનનું જ્ઞાન જે છે એ ભક્તો દ્વારા મળે છે. આપણે સુકૃતિ અને એની પણ વાત થઈ હતી, જ્ઞાત સુકૃતિ, અજ્ઞાત સુકૃતિ. તો આવો ભક્તો દ્વારા આપણને કોઈ એવો પ્રસાદ પણ મળી જાય તો પણ આપણું બેલેન્સ જે છે એ આપણા અકાઉન્ટમાં જમા થતું હોય છે. તો આ રીતે ખૂબ અહીંયા પાછું ભગવાને અર્જુનજીને મહાબાહો કીધું છે. ફરીથી પાછું પાર્થ, કૌંતેય, પરંતપ, હે પરંતપ કહીને કેટલા બધા સંબોધન કરે છે, અને અર્જુનજીનું મોરલ દિવસે ને દિવસે વધારતા જાય છે. અને પાછું શું કે છે ભગવાન કે હું અગાઉ જે સમજાવેલા જ્ઞાનથી પણ જે હવેનું જે જ્ઞાન છે એ શ્રેષ્ઠ હશે. એટલે ડે બાય ડે ભગવાન હાયર એન્ડ હાયર જે જ્ઞાનની જે શ્રેષ્ઠતા છે એ હાયર એન્ડ હાયર કરતા જાય છે. તો આપણે પણ આ બધામાંથી શીખવું જોઈએ કે ભગવાન જે રીતે જે અર્જુનજીનો મોરલ હાઈ કરતા જાય છે એવી રીતે આપણે પણ જો સામેવાળાને કંઈક કહેવું હોય કે આપણે કંઈક સમજાવવું હોય તો સામેવાળાને પણ નાનમ ન લાગવી જોઈએ, કે એ રીતે આપણે ભગવાન આપણું જે આપણે કંઈક કહેવાનું હોય તો એ રીતે કહેવું જોઈએ. તો આ રીતે ભગવાને અર્જુનજીને પાછા ડિયર ફ્રેન્ડ કરીને કીધું. ડિયર ફ્રેન્ડ, આજકાલ તો આપણે ડિયર ફ્રેન્ડ કેટલા હોય ઇન્સ્ટાગ્રામ ઉપર ને ફેસબુક ઉપર ને, પણ સમય આવે ક્યારે કોણ દોડીને આવે છે એ આપણે વિચારવાનું છે. તો આ રીતે ભગવાને અર્જુનજીને કીધું કે ડિયર ફ્રેન્ડ એટલે કે તું મારો ભક્ત છે અને સખા છે, તેથી હું આ જ્ઞાન તને આપી રહ્યો છું. આ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. આ પણ આપણે એક મગજમાં ફિટ કરી દેવાનો છે કે ભગવાન જે છે એ ભગવાનને ભક્ત બહુ વાલા હોય છે. તો જો ભક્તિ નહીં કરીશું તો ભગવાનને પણ આપણે વાલા નહીં થઈ શકીએ. તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો અને આ રીતે આપણી પાસે પણ કોઈક જો આવી કન્ડિશન આવે તો આપણે શું કરીએ કે ભાઈ આપણે જે છે અર્જુનજી પણ એકચ્યુઅલી છે ને અર્જુનજી પણ એ પ્રૂવ કરે છે કે ભાઈ ભગવાન જે છે કહી રહ્યા છે કે તું મારો સખા ને ભક્ત છે. તો એ પણ અર્જુનજીએ પ્રૂવ કરી બતાવ્યું છે કે ભાઈ કુંતી માતા પણ દુઃખો માંગ્યા ભગવાન પાસે, અર્જુનજીએ પણ સ્વીકાર્યું છે. અમુક જે ભગવાન જે બધા કહે છે કે ભાઈ તું મારી ઈર્ષા નથી કરતો, અને અર્જુનજીએ પણ અત્યારે પ્રૂવ કરી બતાવ્યું કે કૃષ્ણને માંગી અને અર્જુનજીએ એ પ્રૂવ કરી બતાવ્યું કે ભાઈ ભગવાનના એ ભક્ત છે. અર્જુનજીએ કૃષ્ણને માંગી લીધા કે એમને એ સેના પણ માંગી શકતા હતા પણ કૃષ્ણને માંગ્યા, એટલે એ રીતે પ્રૂવ કરી લીધું અર્જુનજીએ પણ કે ભાઈ ભગવાનનો ભક્ત છે. તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ આ પણ શ્લોક છે.
બીજો શ્લોક જે છે કે નમે વિદુહુ સુરગણા પ્રભવમ ન મહર્ષય અહમાર્દેહી દેવાનામ મહર્ષિણામ ચ સર્વશ. મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્તોત્ર છું. હવે પાછા પણ હજી પણ ભગવાન આપણને પ્રમાણ આપી રહ્યા છે કે નમે વિદુહુ એટલે કે મને કોઈ જાણતું નથી, અને સુરગણા એટલે દેવગણો અને મહર્ષિઓ ઋષિઓ મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને જાણતા નથી. હવે જો મહર્ષિઓ દેવગણો પણ જો ન જાણી શકે ભગવાનને, તો આપણી તો શું વિસાત. આપણે એવું વિચારીએ કે ભાઈ આપણી તો આમાં શું વિસાત જ કહેવાય એમ. આપણે તો હજી કાંઈ ભગવાનને જાણતા નથી. ભગવાન આટલું બધું ભગવદ્ ગીતામાં એમની શક્તિઓનો પરિચય કરાવ્યો, આજના અધ્યાયમાં આપણને ઐશ્વર્યનો પરિચય કરાવશે. તો આપણે ભગવાનને જાણવા માટે બહુ પ્રયત્ન કરવા જોઈએ. અને આ કેવી રીતે આવશે? આપણે ભગવાનની લીલાઓ, નામનું જપ કરશું, લીલાઓનું શ્રવણ કરશું, નવધા ભક્તિ દ્વારા આપણે આપણી જાતને ભગવાનના મનમાં, ભગવાનના કામમાં આપણું મન જે છે એકાગ્ર કરીશું, તો આપણે ભગવાનને જાણી શકીશું. અને કાલનો જે 9મો અધ્યાય છે એમાં તો ભગવાને ભક્તિનું રહસ્ય બતાવ્યું. આ જે 6 અધ્યાયો છે 7 થી 12, એમાં ભગવાન જે છે ભક્તિનું રહસ્ય બતાવે છે. ભક્તિની પ્રાપ્તિ થવી ને એ બહુ દુર્લભ છે. બહુ જન્મો જન્મ પછી એવી આપણે ભગવાનને ભજીએ તો આપણને ભક્તિની પ્રાપ્તિ થાય, ભગવાનનો પ્રેમની પ્રાપ્તિ થાય. તો આ બહુ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આ જે 6 અધ્યાયો છે એ ઘરેણા જેવા છે. એમાં ભગવાને વારંવાર આપણને કહ્યું છે ભક્તિ સેવા કરવા માટે થઈને, અને પ્રભુપાદે પણ ભક્તિ સેવા વર્ડ યુઝ કર્યો છે. ખાલી ભક્તિ જે છે એ ભક્તિ વર્ડ યુઝ નથી કર્યો, ભક્તિ સેવા એટલે આપણે સૌ કરવાનું છે, ભગવાન માટે કર્મ કરવાના છે. તો ભગવાન આ કહે છે અહીંયા, હવે આપણે જેવી રીતે આપણા ઘરમાં કોઈ વડીલો હોય અને આપણા દાદા ને બધા હોય, દાદાઓ કે એટલે આપણા ઘરમાં જે પણ વડીલો હોય, દાદા દાદી કે નાના નાની જે પણ હોય, તો એ લોકોને એમના પપ્પાનું કે એમના દાદાઓનું ને એ બધું ખ્યાલ હોય. પણ જેમ આપણને આપણા દાદાઓનું કે એમના પપ્પાઓનું આપણને એમનો જન્મ ને કેવી રીતનું હતું એ આપણને ખ્યાલ હોય નહીં. એવી રીતે અહીંયા ભગવાન કહી રહ્યા છે. તો આપણા કેવા કે આપણા દાદાઓ હોય તો એમને ટાઈમ હોય ને ત્યારે એમની બધી જૂની જૂની વાતો આપણને કે ભાઈ અમારા જમાનામાં તો આ હતું, અમારા જમાનામાં આમ હતું. તો એ બધી જૂની જૂની વાતો આપણી સાથે વાગોળતા હોય, યંગ લોકો સાથે, યંગસ્ટર સાથે. તો એ રીતે, અને પાછું ઘણી વાર તો એવું પણ કહેતા હોય કે કોને કયા પ્રસંગોમાં વાંકું પડ્યું હતું ને કોણ કયા પ્રસંગમાં નહોતું બોલતું ને આ રીતે કઈ રીતે બધા ભાગલા પડ્યા, ને એટલે એ બધું દાદા ને જે આપણા વડદાદાઓ હોય એ બધું જાણતા હોય. એવી રીતે અહીંયા આપણે એ રીતે વિચારીએ તો ભગવાન શું કે છે કે મને કોઈ જાણતું નથી. હવે આ રીતે ભગવાન ત્રીજા અધ્યાયમાં પાછું કહે છે કે યો મામ જમનાદિન ચ વેત્તિ લોક મહેશ્વરમ અસમુઢ સમર્ત્યેષુ સર્વ પાપઃ પ્રમુચ્યતે. મનુષ્યોમાં માત્ર તે જ મોહરહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મા, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. તો અહીંયા અસમુઢ એટલે કે મોહરહિત, જે મોહ રહિત મનુષ્યો છે તે જ, અને એ પાછું બીજું શું કીધું, સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મા, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. હવે પાછું અહીંયા લોક મહેશ્વરમ શબ્દ આવ્યો. આપણે પેલા પણ એક શ્લોક જોયેલો, શાંતિ ફોર્મ્યુલા હતી અને એમાં પણ લોક મહેશ્વરમ આવેલું. કયો શ્લોક હતો કોઈને યાદ છે? હરે કૃષ્ણ. કોઈએ નોટ ડાઉન કર્યું હોય કે ક્વિઝ? 5મા અધ્યાયનો છેલ્લો શ્લોક 29મો. યસ, ઓકે. કયો હતો માતાજી, બોલી શકશો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, તો ભગવાને યસ, કયો શ્લોક હતો? સર્વલોક મહેશ્વરમ. ભગવાને કહેલું કે બધા યજ્ઞો અને તપશ્ચર્યા. ભોક્તારામ યજ્ઞ તપસ્યા. યસ, બોલો બોલો માતાજી. ભોક્તારામ યજ્ઞ તપસ્યામ સર્વલોક મહેશ્વરમ સુહૃદયમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મા શાંતિ મૃચ્છતિ. યસ, જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. જો જીવનમાં શાંતિ જોઈતી હોય તો આપણે આ શ્લોક પણ
વારે વારે વાગોળવાનું, આ વારંવાર હું તમને યાદ કેમ કરાવું છું કે આપણને આપણા મગજમાં ફિટ બેસી જાય કે બધા યજ્ઞો અને તપશ્ચર્યાઓનો ભોગતા ભગવાન છે, સમસ્ત ગ્રહો અને દેવોનો પરમેશ્વર પણ ભગવાન છે, સર્વલોક મહેશ્વરમ, સમસ્ત જીવોનો હિત કરતા અને શુભેચ્છક મિત્ર પણ ભગવાન છે, અને મારી ભાવનાઓમાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે એ ભગવાને આપણને કીધું છે. તો આ પણ શ્લોક જે છે શાંતિ ફોર્મ્યુલા કહેવાય છે. તો આ પણ આપણે વાત કરવાનું, અને અહીંયા કેવી ગ્રહોની વાત નથી, પાછી બ્રહ્માંડોની વાત થાય છે અહીંયા. તો ભગવાન કહે છે હું અજન્મા છું. આ આપણને થોડુંક સમજવું અઘરું લાગે કે ભાઈ આપણી ચેતના આપણે ભૌતિક દ્રષ્ટિથી વિચારતા હોઈએ તો આ બધું આપણી વિચારધારાની બહાર આવે, આમ આપણી ભૌતિક શક્તિથી કે ભાઈ આ ભગવાન કેવી રીતે બ્રહ્માંડો ઉત્પન્ન કરી શકે ને કેવી રીતે આ બધું કરી શકે ને. એમ ઘણી વાર એવું થાય આપણને કે ભાઈ આ સ્ટાર્ટિંગ પોઈન્ટ ન હોય ને, એટલે આમ કેવું બધું આપણને આમ ઘણી વાર એવા વિચારો આવે કે આ બધું કેવી રીતે થતું હશે ને ભગવાન કેવી રીતે કરતા હશે. તો જ્યારે આપણી આ ચેતના જે છે આપણી ભૌતિક દ્રષ્ટિએ આપણે વિચારતા હોઈએ છીએ, એટલે આપણને પણ ભગવાનનું શરીર તો દિવ્ય છે અને ભગવાનના શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી. તો અજન્મા, અનાદિ, અવ્યય ભગવાન કેમ વારે વારે રિપીટ કરે છે કે આપણે પણ જો ભણતા ને ત્યારે ઓલું આપણે આઈએમપી તરીકે આપણે નોટમાં આપણે આઈએમપી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે આપણે હોય ને એ આપણે નોટ ડાઉન કરીને રાખીએ. તો એવી રીતે ભગવાન પણ આપણને અહીંયા વારે વારે યાદ કરાવે છે, કેમ કે આ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે. આપણે ગોલોક ચાર્ટમાં જોયેલું કે આપણે બ્રહ્મલોક જોયેલો, બ્રહ્મલોક આપણો ભૌતિક જગતનો જે સૌથી ઉચ્ચ લોક છે કયો લોક છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. સત્યલોક. હરે કૃષ્ણ. મારો અવાજ સંભળાય છે ને બરાબર? હા હા સંભળાય છે. ઓકે. તો ભગવાન કેવા છે? સર્વલોક મહેશ્વરમ, અલ્ટિમેટ એન્જોયર, સુપ્રીમ કંટ્રોલર ભગવાન છે. તો આ બધું આપણને સાયન્સની લિમિટની બહાર છે. સાયન્સ હજી શોધી નથી શક્યું કે આપણે હજી ચંદ્ર અને મંગળ સુધી પહોંચી શક્યા છે, પણ આ બધું જે છે ભગવાનની શક્તિઓથી ચાલી રહ્યું છે. હવે આ જો બાજુમાં એક ફોટો છે, એમાં કોઈને ખ્યાલ આવે છે કે? હરે કૃષ્ણ. આ ખ્યાલ આવે છે? આ કયું દ્રશ્ય છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ આવે છે? યસ, જિગ્નેશ દરબાર પ્રભુ રેઝ હેન્ડ છે. યસ, બોલો પ્રભુ. દેવકી માતા જ્યારે પ્રેગ્નન્ટ હતા જેલમાં તે વખતે. યસ, ખૂબ સરસ. અને આ જે બધા ઉપર બધા દેખાઈ રહ્યા છે બધા કોણ કોણ છે? બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. યસ, નારદજી. હા, દેવી દેવતાઓ. યસ. તો બધા જે ઋષિ મુનિઓ, મહર્ષિઓ. યસ, ઋષિ મુનિઓ, મહર્ષિઓ. બરાબર, ખૂબ સરસ. જ્યારે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન જ્યારે અવતાર લેવાના હોય છે ત્યારે એમને મળવા માટે થઈને બધા જે દેવતાઓ જે છે બધા આવે છે એમને મળવા માટે. મહર્ષિઓ, ઋષિઓ બધા ભગવાનને, એટલે ભગવાન જ્યારે ગર્ભમાં હોય છે ને ત્યારે પણ આ જે બધા દેવતાઓને બધા સ્તુતિ કરતા હોય છે એમના માટે. ખૂબ સરસ બધી સ્તુતિઓ છે, ભાગવતમમાં પણ વર્ણન છે. તો આ રીતે ખૂબ મહત્વ છે. જ્યારે ભગવાન અવતાર લે છે, આપણને પહેલા પણ કીધેલું, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય સંભવામી યુગે યુગે. જ્યારે જ્યારે પણ ધર્મનું પતન થાય છે ત્યારે હું યુગે યુગે જન્મ લઉં છું. અને આવી રીતે 500 વર્ષ પહેલા પણ જન્મ લઈ ચુક્યા હતા ભગવાન. કોણ હતું? હરે કૃષ્ણ. જેને આપણને મહામંત્ર આપ્યો હરે કૃષ્ણનો. ચૈતન્ય મહાપ્રભુજી. જી, ખૂબ સરસ માતાજી. યસ. તો આ રીતે આ ભગવાન હવે શું કે છે 6થા શ્લોકમાં કે સપ્તર્ષિઓ તથા તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ માનવ જાતિના પૂર્વજો મારા મનમાંથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વજીવો તેમનામાંથી આવે છે. તો ભગવાને અહીંયા પાછું આપણને કીધું કે સપ્તર્ષિઓ તથા તેમની મહર્ષય સપ્ત પૂર્વે 4 મનવસ તથા
મદભાવા માનસા જાતા યેશામ લોક ઇમાહ પ્રજાહ. તો આજે આપણે જોઈએ કે ભાઈ આ જે 7 ઋષિ મુનિઓ છે ને એના એટલે આપણે જે બધા મનુષ્યો જે છે આપણે ઋષિઓના સંતાન એટલે એ રીતે પણ આપણે કહી શકીએ. તો આપણે આજે બાજુમાં ચિત્ર છે અહીંયા, તો એ પણ બ્રહ્માજીના 4 પુત્રો, જે પ્રથમ પુત્રો જે સૃષ્ટિ રચવાની આવી ત્યારે બ્રહ્માજીએ આ પહેલા તો 4 પુત્રોને જન્મ આપ્યો. પણ એ તો કેવી શક્તિ હતી ને કે ભાઈ એક ઓલી માનસી ત્યારે તો એવું જરૂર ના પડે કે ભાઈ સ્ત્રી કે પુરુષ એમ, એટલે ત્યારે એવી શક્તિઓ હતી કે એમને સૃષ્ટિની રચના માટે એમને પહેલા આ 4 પુત્રોને ઉત્પન્ન કર્યા અને એ 4 પુત્રોએ પણ ના પાડી દીધી કે ભાઈ અમે તો ભગવાનની ભક્તિ જ કરશું, અમને સૃષ્ટિની રચના કરવામાં કોઈ એટલે ઈચ્છા નથી, એમ સૃષ્ટિની રચના કરવામાં અમને ઈચ્છા નથી, અમને તો ભગવાનની ભક્તિ કરવામાં ઈચ્છા છે. તો આ રીતે એમને પણ ના પાડી દીધી. હવે આ જે ઋષિઓ જે છે આપણે જે અત્યારે ઘણીવાર કેવું કે આપણે કંઈ આપણી દીકરીનું કે આપણા દીકરાનું કંઈ સગપણ કે ગોત્ર જે આપણે જોઈએ છે અત્યારે કે ભાઈ આપણે પૂછીએ સામેવાળાને કે ભાઈ તમારું કયું ગોત્ર છે. પછી ઇવન બ્રાહ્મણો પણ કોઈ પૂજા કરાવતા હોય ને એમાં સંકલ્પ લેવડાવતા હોય તો કોઈ ગોત્ર પૂછે આપણને. તો આ બધા જે ગોત્ર ને બધું આવ્યું એ આ બધા ઋષિ મુનિઓ ઉપરથી આવેલા છે. તો આ બધા જે મનુઓ, અને આમાં ભગવાને કીધું મનુઓ, તો જે 14 મનુઓ છે, 7 ઋષિઓ છે, 4 કુમારો અને 14 મનુઓ, તો એ બધા શું છે બધા ભગવાનમાંથી આવે છે. ભગવાન કે છે મારા મનમાંથી સર્વ જીવો તેમનામાંથી આવે છે અને મારા મનમાંથી ઉત્પન્ન થયેલા છે. તો આ રીતે ભગવાને જે સૃષ્ટિની રચના કરી ખૂબ સરસ વર્ણન છે ભાગવતમના સ્કંદ 1માં જે સૃષ્ટિનું જે રચના ને ઉત્પન્ન થઈ છે સૃષ્ટિ, એ બધું ખૂબ સરસ વર્ણન છે ભાગવતમમાં. તો આ પણ ખૂબ સુંદર દ્રશ્ય છે. આ પણ કોઈને ખ્યાલ આવે છે કે ક્યાંનું દ્રશ્ય છે? હરે કૃષ્ણ. યસ લીના માતાજી. યસ મથુરા નગરી. યસ હા, 2 પાર્ટિસિપન્ટ. કોઈ નવા પાર્ટિસિપન્ટ્સ માંથી કોઈ બોલી શકશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 2 હેન્ડ, જતીન પ્રભુ ને લીના માતાજી. યસ ઓકે. નવા પાર્ટિસિપન્ટ્સ માંથી કોઈને ખ્યાલ આવે છે કે આ કયું દ્રશ્ય છે? જો આમાં પણ ભગવાનનું ઐશ્વર્ય દેખાઈ રહ્યું છે આપણને. હરે કૃષ્ણ. યસ બોલો લીના માતાજી. મથુરા નગરી છે. યસ, મથુરા નગરીનું જે વર્ણન અહીંયા મથુરા, જ્યારે કૃષ્ણ ભગવાન અને બલરામજી મથુરા નગરીમાં પ્રવેશ કરે છે કંસને મળવા આવવા માટે, ત્યારનું આ દ્રશ્ય છે. અને એમાં જો કે ભાઈ આપણે આ 2 નાના બાળકો છે ભગવાન માટે હાર લઈને જઈ રહ્યા છે. એ પછી બધા આજુબાજુમાં ભગવાનના દર્શન માટે બધા જે ઉમટેલા છે. અને એ પછી કેટલું બધું ભગવાનનો મહેલ ને બધું કેટલું સુંદર દ્રશ્ય છે. આ બધા મહેલો દેખાઈ રહ્યા છે ભગવાનના, અને આ બધા ટોળે વળેલા છે ભગવાનના દર્શન કરવા માટે થઈને. અને આજે અહીંયા પણ તમે જોઈ રહ્યા છો કે દૂર દૂરથી પણ જો ભગવાનનું ઐશ્વર્ય જોવું હોય ને તો કેટલું સુંદર, દૂર દૂરથી પણ બધા જોઈ રહ્યા છે. મહેલના જે છત છે ત્યાંથી પણ ભગવાનને જોઈ રહ્યા છે. જો અહીંયા બધે દેખાઈ રહ્યા છે. બધા જે વ્યક્તિઓ જે છે બધા ભગવાનને જોવા માટે બહાર આવેલા છે. તો આ રીતે બહુ સરસ વર્ણન ભાગવતમમાં. એક જ્યારે હસ્તિનાપુરથી ભગવાન જાય છે દ્વારિકા, ત્યારે પણ ત્યારનું વર્ણન છે, અને એક આ મથુરા નગરીમાં પ્રવેશ કરે છે ત્યારનું વર્ણન છે. તો ખૂબ સરસ વર્ણન છે ભાગવતમમાં. તો આ રીતે ભગવાન કે છે એતામ વિભૂતિમ યોગમ ચ મમ યો વેત્તિ તત્વતઃ શો વિકલ્પેન યોગેન યુજ્યતે નાત્ર સંશય. જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે, એ વિશે લેશ માત્ર શંકા નથી. એતામ વિભૂતિ એટલે મારા ઐશ્વર્ય, વ્યક્તિ એટલે જાણે છે, અને તત્વતઃ એટલે વાસ્તવિક રીતે જે જાણે છે, અને યોગ એટલે આપણને શું, યોગ એટલે શું આપણે વાત થઈ ગઈ છે પેલા. હરે કૃષ્ણ. ને અહીંયા પણ યોગે ન યુજ્યતે આવ્યું. યોગ એટલે શું? હરે કૃષ્ણ. ભક્તિમાં ભળી જવું. યસ.
ભક્તિમાં ભળી જવું. યસ, પણ બીજું શું? ભક્તિ ક્યારે મળે આપણને? હરે કૃષ્ણ. ભગવાન સાથેનું જોડાણ. યસ, ખૂબ સરસ. આ પણ આપણે ખૂબ યાદ રાખવાનું છે ને મગજમાં ફિટ કરી દેવાનું છે કે આજે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એને ભગવાને યોગ કીધો છે. અને યોગનું જ્ઞાન કેમ આપ્યું છે કે આપણું ભગવાન સાથે આપણું જોડાણ થાય, આપણે ભગવાન સાથે આપણો સંબંધ બંધાય. એટલા માટે આ ભગવાને યોગનું આ વિજ્ઞાન આપ્યું છે આપણને. અને એ કેમ આપ્યું છે? ભગવાને પહેલા સૂર્ય ભગવાનને પણ કહી, આપણે 4થા અધ્યાયમાં જોયું. અને એ ત્યાંના રાજર્ષિઓ, એ વખતના રાજર્ષિઓ, મહર્ષિઓ અને બધા જે એમની પ્રજાનું રક્ષણ કરી શકે, જે શાસન કરી શકે, એમના જે ગ્રહોના જે અધિષ્ઠાતા હોય, સૂર્યદેવ જે છે એ સૂર્ય ગ્રહના અધિષ્ઠાતા છે. અને સૂર્ય પણ એક વ્યક્તિ રૂપે છે, સૂર્યદેવ જે છે એ પણ એક વ્યક્તિ રૂપે છે. અને એમને શક્તિ ક્યાંથી મળે છે? ભગવાન પાસેથી. તો આ રીતે જે આ યોગના વિજ્ઞાનનું જે કાળ ક્રમે પરંપરા તૂટી ગઈ અને એ વચ્ચે લુપ્ત થયો આ જે જ્ઞાન જે છે એનું, તો એ પછી ભગવાને આપણા માટે થઈ અને અર્જુનજીને યોગ માયામાં નાખ્યા અને આપણને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન મળ્યું. તો આ રીતે ભગવાન અહીંયા શું કે છે કે અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. પણ ક્યારે? કે ઐશ્વર્ય તથા યોગ વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે ત્યારે અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. આપણે કાલે ભગવાને 9મા અધ્યાયમાં, કાલનો જે 2 અધ્યાય આપણે 2 દિવસ લીધો, 9મો અધ્યાય, એમાં આપણને ભગવાને કીધું કે ઈર્ષા નથી કરતો. અર્જુનને કીધું કે ઈર્ષા નથી કરતો તું. અને બીજું શું કીધું તું? આપણે એક શ્રદ્ધા વિશે પણ આપણે સમજ્યા હતા કે શ્રદ્ધા ન હોવી એ પણ અવગુણ છે અને એક ઈર્ષા કરવી એ પણ અવગુણ છે. તો આ રીતે ભગવાનને એવા મનુષ્ય ગમતા નથી. તો ભગવાન અહીંયા શું કે છે કે જે ઐશ્વર્ય અને યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે જ મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. એમાં લેશ માત્ર શંકા નથી. નાત્ર સંશય. અને યોગેન યુજ્યતે, એટલે યોગમાં યુજ્ય એટલે યોગમાં જે પરોવાય છે તે ભક્તિમાં સંલગ્ન થાય છે. તો આ પણ ખૂબ એક મહત્વનો શ્લોક છે કે હવે આપણે પણ જો અહીંયા આપણે ભૌતિક જગતમાં પણ આપણે ક્યારેક આપણે કોઈની સાથે જોડાઈએ ત્યારે પણ આપણે સામેવાળાના ગુણો જોતા હોઈએ છીએ કે ભાઈ આ સામેવાળો માણસ કેવો છે, કેવી રીતે એનું બિહેવિયર છે. તો આ રીતે આપણે જોઈને પછી આપણને એમ લાગે કે ભાઈ હવે આમની સાથે મિત્રતા કરવા જેવી છે, ત્યારે આપણે એમની સાથે આગળ વધીએ અને મિત્રતા પછી ધીરે ધીરે ગાઢ થતી જાય. તો આપણે પણ શું કરવાનું છે? ભગવાન સાથે જો મિત્રતા કરવી હોય તો આ બધા જે અવગુણો જે છે એને આપણે આપણામાંથી એ બહાર કાઢવાના છે. તો એ રીતે અને આપણે એના તરફ જો ભગવાન તરફ આ અવગુણોને નકારીને જો આપણે ભગવાન તરફ આગળ વધીશું તો આપણે ભગવાનને પામી શકીશું. તો આ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ, આજનો અધ્યાય પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આ જે હવેના જે 4 શ્લોકો છે એને ચતુશ્લોકી ગીતા તરીકે કહેવાય છે. તો આપણે એમ થાય કે જે મેઇન ઇમ્પોર્ટન્ટ શ્લોક હોય ભગવદ્ ગીતાના શાસ્ત્રો જે શ્લોક છે એ ઇમ્પોર્ટન્ટ છે, પણ આપણને બધા યાદ રહેવાના નથી. એ પછી આવે કે એમાંથી પણ 108 ઇમ્પોર્ટન્ટ શ્લોકો છે. પણ આપણને ઘણીવાર એમ થાય કે ભાઈ 108 શ્લોક પણ કેવી રીતે યાદ રાખવાના કે કેવી રીતે સમજવાના? તો આપણને ભગવાને અહીંયા આ જે 4 શ્લોક છે એને ચતુશ્લોકી ગીતા કહેવાય છે. એમાં ભગવાને આખો સાર આપી દીધો છે 4 શ્લોકોમાં. તો હવે જે આ અહીંયાથી જે શ્લોકો સ્ટાર્ટ થાય છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને આ પણ આપણે યાદ રાખવાના અને જો થાય તો કંઠસ્થ કરવાના. તો આ પણ 4 જે હવેના શ્લોકો છે અને આ ભગવાને એમાં આપણે આ ગોલોક ચાર્ટમાં જોયેલું કે બ્રહ્માંડ ઉત્પન્ન કેવી રીતે થાય છે. તો કે ભગવાન જ્યારે શ્વાસ છોડે છે ત્યારે એમાં ભગવાનના રંધ્રોમાંથી બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે અને જ્યારે શ્વાસ અંદર લે છે ભગવાન ત્યારે એનો વિલય થાય છે, નાશ પામે છે. તો આ દ્રશ્ય જે છે એ ગૌલોકા ચાર્ટ. તો આ રીતે ભગવાન અહીંયા 8મા શ્લોકમાં શું કે છે? અહમ સર્વસ્ય પ્રભવો મત્તઃ સર્વ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતઃ.
હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. દરેક વસ્તુ મારામાંથી ઉદ્ભવે છે. જે બુદ્ધિમાન મનુષ્યો આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણ પૂર્વક મને ભજે છે. તો હવે અહીંયા ભગવાન છે એ બુદ્ધિમાન મનુષ્યની વ્યાખ્યા આપે છે. બુદ્ધિમાન એટલે અહીંયા વિદ્વાન માણસોની વ્યાખ્યા આપી રહ્યા છે ભગવાન. તો આપણે બુદ્ધિમાન, આપણે અહીંયા જો ભૌતિક જગતમાં આપણે કોઈને બુદ્ધિમાન આપણે સમજવું હોય તો આપણે કેવી રીતે સમજીએ કે ભાઈ કોઈ ડોક્ટર થયેલા હોય, કોઈ એન્જિનિયરની ડિગ્રી લીધેલી હોય, એ પછી કોઈ ભાઈ આઈએએસ ઓફિસર હોય, આઈપીએસ ઓફિસર હોય કે મોટી મોટી ડિગ્રીઓ હાંસલ કરેલી હોય ને, આપણે એ રીતે જોઈએ કે હા કેટલા હોશિયાર છે, આમ કેટલી મોટી આમ પોસ્ટ ઉપર છે. તો આપણે આ રીતે જોતા હોય એટલે આપણી બુદ્ધિમાનની વ્યાખ્યા કેવી છે? આ રીતની. આપણી ભૌતિક જગતની દ્રષ્ટિ આ રીતની હોય છે. પણ અહીંયા ભગવાન શું કહી રહ્યા છે? ભગવાન કોને બુદ્ધિમાન કહી રહ્યા છે? કે દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છે અને જે વસ્તુ મારામાંથી ઉદ્ભવે છે, જે બુદ્ધિમાન મનુષ્ય આ સારી રીતે જાણે છે, એટલે કે આ યોગને જે સારી રીતે જાણે છે એને ભગવાને બુદ્ધિમાન કીધો છે. તો આ જે આપણું જે જ્ઞાન છે એ ભૌતિક જગતનું જ્ઞાન છે. આપણી ભૌતિક આંખોથી આપણે જોતા હોઈએ છીએ એટલે આપણને બુદ્ધિમાન કોણ લાગી રહ્યું છે? આવી જે ડિગ્રીધારી લોકો હોય કે ભાઈ જે હોશિયાર હોય એને આપણે બુદ્ધિમાન કહેતા હોઈએ છીએ. પરંતુ આ બધું જે જ્ઞાન છે, જો આપણો આત્મા નીકળી ગયો તો એ બધું પૂરું થઈ જશે. પણ અહીંયા ભગવાન જે છે એ બુદ્ધિમાનની વ્યાખ્યા આપે છે કે કોના કારણે ચાલી રહ્યું છે? ભગવાન શ્રી કૃષ્ણના કારણે ચાલી રહ્યું છે. તો ભગવાન જે અહીંયા બુદ્ધિમાનની વ્યાખ્યા આપે છે કે બુદ્ધિમાન કોને કહેવાય? કે જે આ યોગના તત્વને જાણી લેશે એને બુદ્ધિમાન કીધો છે ભગવાને. તો આ પણ ખૂબ સરસ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. અને જે બ્રહ્માજી, બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજીએ જે પ્રાર્થના કરેલી છે એમાં ખૂબ સરસ શ્લોક છે. ઈશ્વરઃ પરમઃ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ આદિર નાદિર અતિ આદિર ગોવિંદમ સર્વ કારણ કારણમ. તો આ ખૂબ સરસ શ્લોક છે. અને એમાં ભગવાનને વ્યક્તિ સચ્ચિદાનંદ વિગ્રહ એટલે કે આનંદ રૂપ વિગ્રહ કીધા છે, એટલે વ્યક્તિ કીધા છે. તો ખૂબ સરસ બ્રહ્માજીએ બ્રહ્મ સંહિતામાં નો જે ગ્રંથ છે, જે બ્રહ્માજીએ જેની રચના કરી એમાં ખૂબ સરસ પ્રાર્થનાઓ ભગવાન માટે કરેલી છે એમને. તો આપણી જે બુદ્ધિમત્તા, ઇન્ટલેક્ટ, બુદ્ધિમાનની જે વ્યાખ્યા જે છે એ ખૂબ આપણી ભૌતિક દ્રષ્ટિથી આપણે જોતા હોઈએ છીએ. તો પણ ભગવાન જે છે એવું કરતા નથી. કાલના અધ્યાયમાં 9મા અધ્યાયમાં ભગવાને કહી દીધું કે હું કોઈની સાથે પક્ષપાત કરતો નથી. ભગવાને તો આ પ્રેમ પત્ર બધા માટે ખુલ્લો રાખ્યો છે. પણ આપણું દુર્ભાગ્ય છે કે આપણે ખોલતા નથી, એટલે આપણે આ યોગને જાણી શકતા નથી. તો જેનું ભાગ્ય ખુલે એને એ પ્રેમ પત્ર વાંચે તો આપણું ભાગ્ય ખુલે. તો આપણે જે અત્યારે જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છે તો આપણે બધા કેવા છીએ? ક્રીમ આઉટ ઓફ ધ ક્રીમ, ક્રીમ આઉટ ઓફ ધ ક્રીમ. તો આપણે આપણું જે સુકૃતિ જે છે એ ભગવાનની કૃપા આપણા ઉપર થઈ છે એટલે આપણે અત્યારે જાણી રહ્યા છે આ યોગનું વિજ્ઞાન. તો ભગવાનનું જે પેલા તો કેવું હતું કે ભાઈ એક અગ્નિનો ગોળો હતો અને એ પછી એ ગોળો ઠંડો પડ્યો અને એમાંથી બધા કોષો થયા, એક કોષી ને પછી બહુ કોષી જીવ થયા અને એમાંથી વાનરો ઉત્પન્ન થયા. અને આ બધું જે કેમિકલ સંયોજનમાંથી થયું, જો એ કેમિકલ સંયોજનમાંથી જો થયું હોત તો અત્યારે આપણે કેમ લોહી બનાવી શક્યા નથી? હજી સુધી કોઈ જીવ કેમ બનાવી શક્યા નથી? લેબોરેટરીમાં કોઈ શરીરના અંગો કેમ બનાવી શક્યા નથી? ઇવન શરીરની અંદર આપણો કેવી રીતે આપણો ખોરાક પચી રહ્યો છે, કેવી રીતે આ બધું પોષણ થઈ રહ્યું છે, અને આ બધું અંદર આપણે તો ખોરાક ખાઈ લઈએ પણ અંદર કેવી રીતે બધી પ્રક્રિયા થાય છે, લોહી બને છે ને, તો એ બધું આપણે કેમ જાણી જ નથી શકતા? ઇવન એમેઝોન ઉપર આપણને કોઈ હાર્ટ કે બ્રેન કેમ નથી મળતું આપણને? તો આ રીતે આપણે વિચારીએ કે ભગવાનની જે શક્તિ જે છે એ કેટલી અપાર અને અનંત છે કે જો આ વસ્તુ આપણે સમજી જઈએ તો કૃષ્ણથી આપણે વિચારવાનું છે કે કૃષ્ણથી જ બધું ભગવાન કે છે કે કૃષ્ણથી જ બધું ઉદ્ભવેલું છે. તો આ ખૂબ સુંદર બધા શ્લોકો છે. 8, 9, 10 ને 11 4 શ્લોકો જે છે એને ચતુશ્લોકી ગીતા કહેવાય છે. તો આ રીતે આપણે તો જો ભગવાનને જો કંઈ કરવું હોય ને તો ખૂબ જ સુંદર રીતે ભગવાન બધું કરી શકે છે. આપણા હાથમાં કઈ નથી. ભગવાનના હાથમાં પ્રકૃતિનો કંટ્રોલ પણ ભગવાનના હાથમાં છે.
બધું ભગવાનના હાથમાં છે. એવરીથિંગ ઇઝ પ્લાન્ડ. એટલે આપણે એમ વિચારીએ ને કે ભાઈ આપણે એક મિથ્યા અહંકારમાં રહેતા હોય છે કે ભાઈ આ મેં કર્યું અને હું ભણ્યો, હું કમાયો અને મેં મારી બુદ્ધિથી બધું કે મેં કર્યું. તો એ આપણો મિથ્યા અહંકાર છે, આપણું અજ્ઞાન છે. તો ભગવાને અહીંયા બુદ્ધિશાળી મનુષ્ય કોને કીધા? કે જે આ યોગના વિજ્ઞાનને જાણે છે. તો આ રીતે અને એ પછી જો બુદ્ધિ આવી પણ ગઈ તો શું? પછી શું જોઈએ અને પછી શું થાય? બુદ્ધિમાન તો આપણે થઈ ગયા અને એ પછી શું? તો ભગવાન અહીંયા કે છે 9મા શ્લોકમાં, મત ચિત્તા મત પ્રાણા બોધયંતઃ પરસ્પરમ કથયંત્યશ્ચ મામ નિત્યમ તુષ્યંતિ ચ રમંતિ ચ. મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે, તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે અને તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. ભગવાને શું કીધું? બોધયંત, આ જ્ઞાન આવી જાય પછી શું કરે છે? મારા ભક્તો જે હોય એ શું કરે કે બોધયંત પરસ્પરમ, એટલે આપણે જે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ આ જ્ઞાનની, તો ભક્તો કેવા હોય કે બોધયંત પરસ્પરમ, આ જ્ઞાનની ચર્ચા કરે એમાં અને મારામાં જ નિમગ્ન હોય. હવે આપણે જોઈએ કે ભાઈ ભૌતિક વાતો આપણે કરવી હોય ને, કોઈ ગોસિપ કરવી હોય કે સિરિયલોની વાતો હોય કે આ હોય, તો એવા તો કેટલાય લોકો મળી જશે આપણને. પણ જો આપણને ભગવાનની વાતો કરવા વાળા આપણે બહુ ઓછા મળતા હોય છે. તો અહીંયા જે અને આ રીતે આપણે જોવાનું છે કે આપણે ભગવાનમાં મન એકાગ્ર કરીશું ને આપણા મનમાં જો ભગવાનના વિચારો હશે તો આપણે ભગવાન અને ભગવાનની ભક્તિમાં અને ભગવાન સાથેના સંબંધમાં આપણે ગાઢ થતા જઈશું. પછી જે આવે છે તુષ્યંતિ ચ રમંતિ ચ, પ્રસન્ન થાય છે અને સંતોષ થાય છે. રમંતિ ચ, આ જે શબ્દો આપણે રમવા માટે બાળકોને ઘણીવાર કહેવાય કે ભાઈ હવે થોડી વાર તું લેસન કરીને થાકી ગયો છો, હવે તું રમી આવ. એમ આપણે નથી કહેતા. અહીંયા શું કીધું ભગવાને? રમંતિ ચ અને તુષ્યંતિ ચ. તુષ્યંતિ ચ એટલે પ્રસન્ન થાય છે અને સંતોષ થાય છે, ભગવાને કીધું. તો આપણને કેવું કે જમવાની પ્લેટ આવે આપણી પાસે અને પછી આપણે ધીરે ધીરે આપણે ખાતા જઈએ જેમ જેમ, અને આપણે જેમ જેમ આપણું પેટ ભરાતું જાય એમ આપણને સંતોષ થતો જાય અને તૃપ્તિ થતી જાય. તો એ શું અહીંયા ભગવાન કહે છે કે મારા ભક્ત કેવા હોય કે બોધયંત પરસ્પરમ, એટલે પરસ્પર જ્ઞાનની ચર્ચા કરી અને એમને સંતોષ અને તુષ્યંતિ અને રમંતી છે, આનંદમાં આવે છે, આનંદ કરે છે, દિવ્ય આનંદ માણે છે અને સુખ પામે છે. તો આ રીતે આપણે ભગવાન માટે સમય કાઢવો જોઈએ અને જ્ઞાન લેવું જોઈએ અને આ રીતે ભગવાનની સેવામાં આપણે આપણી જાતને પરોવી જોઈએ. આપણે જે વોલેન્ટિયર્સ છે કે જે પણ આપણે બધા જે શિક્ષકો જે છે એ નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે આ બધા કોર્સમાં, તો એ પણ ખૂબ મહત્વનું છે. તો એમાં એ કેમ કરી રહ્યા છે? આ ભગવાન જે આ શ્લોક આપ્યો છે કે તુષ્યંતિ ચ રમંતિ ચ, સંતોષ મળે છે, આનંદ મળે છે ભગવાનના જ્ઞાનની ચર્ચા કરવામાં. તમે લોકો પણ આજે અત્યારે પણ 10મા અધ્યાયમાં પણ તમે જોડાયેલા રહ્યો છો. કેમ કે તમને આનંદ આવે છે. આપણે ભગવાનનું કોઈ પણ કામ કરીશું, ભગવાનની કોઈ પણ લીલાઓ સાંભળીશું, એમના નામ ગુણ રૂપના જે આપણે સાંભળીશું તો એ પણ આ ભગવાનથી ભિન્ન નથી. તો ભગવાન જે છે એ ભગવાન કે છે તુષ્યંતિ ચ રમંતિ ચ. આ પણ ખૂબ સરસ શ્લોક છે. તો આપણે ભૌતિક વાતો જે છે ભૌતિક વાતો જે આપણે કરીએ ને એમાં કર્મના ઘણીવાર બંધનો લાગતા હોય છે. તો જો ભગવાનની વાતો કરવા વાળા ભક્તો મળી જાય તો ખૂબ સરસ. ન મળે તો આપણે આ જે પ્રભુપાદના પુસ્તકો જે છે એનો સંગ કરવાનો, ભગવદ્ ગીતાનો સંગ કરવાનો, ભાગવતમનો સંગ કરવાનો. તો એ રીતે ખૂબ સરસ આ પણ શ્લોક છે. તો અહીંયા કીધેલું છે કે આપણે હંમેશા જાણી શકીએ છીએ કે વ્યક્તિ તેમની સંગત અને પ્રવૃત્તિઓના ક્ષેત્રોના આધારે શું હોય છે. ઓલવેઝ જે આમાં ચિત્રોમાં બતાવ્યું છે કે જે કાગડો હોય એ હંમેશા પોતાની વસ્તી કચરામાં બનાવે છે અને હંસ હોય એ કેવું હોય કે એ જે પ્રવૃત્તિઓના હંસ જે છે એને ઓલવેઝ પાણીમાં, આપણે તળાવમાં જ્યાં સારું એન્વાયરમેન્ટ હોય ત્યાં રહેતા હોય છે. તો આ રીતે આપણે પણ વિચારવાનું છે કે આપણે કેવા લોકોનો સંગ કરવાનો છે. તો આપણે ઘણીવાર આપણા વડવાઓ કે વડીલો બધા કહેતા કે સંગ એવો રંગ, એ આપણે કહેતા. અને આપણે ઘણીવાર આપણા જે બાળકો હોય એ બી સ્કૂલમાં ભણવા જાય ને ત્યારે આપણે કહીએ કે ભાઈ જે હોશિયાર છોકરો હોય ને એનો તું સંગ કરજે, એની સાથે રહેજે. તો
આપણે એવા આપણા વડીલો એવું કહેતા, તો એ રીતે આપણી પાસે પણ ઘણું વાંચવાનું છે, કે નોવેલો એવી છે, ઘણી ઘણી બુક્સો છે, એવી સમાચાર પત્રો જે આવે આપણા ઘરમાં રોજ, જાત જાતની આપણે એટલું બધું સાહિત્ય છે આજકાલ તો, કે આપણે વિચારવાનું છે કે આપણે શું પસંદ કરવાનું છે અને શું વાંચવાનું છે. તો આ રીતે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે કેવા લોકોનો સંગ કરવાનો છે, આપણે કયા રસ્તે જવાનું છે. તો આ રીતે બધા બહુ શ્લોકો ઇમ્પોર્ટન્ટ છે. હવે ભગવાન કે છે તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામોપયાન્તિ તે. જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે, તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે. જો ભગવાન આપણને કેટલું કહી રહ્યા છે. તેષામ સતત યુક્તાનામ, સંસ્કૃત છે ને એ ઘણીવાર એટલું આપણને એમ લાગે કે આપણને આવડતું નથી, કે આપણને ઈઝી, પણ તમે એક એક શબ્દ જોશો ને બહુ ઈઝી છે સંસ્કૃત સમજવામાં. તેષામ સતત યુક્તાનામ એટલે કે પરોવાયેલો, આ જે યોગમાં સતત પરોવાયેલો, સતત યુક્ત રહેતો હોય એવો મનુષ્ય ભગવાને કીધું. અને ભજતામ પ્રીતિપૂર્વકમ પ્રેમપૂર્વક, અને દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામોપયાન્તિ તે. દદામી બુદ્ધિ યોગ, બુદ્ધિ કોણ આપે છે આપણને? ભગવાન આપે છે. તો આપણા બધાનો ગોલ શું છે? ભગવાનને પ્રાપ્ત કરવાનો. અને આપણા આત્માનો ખોરાક પણ શું છે? હરિનામ. તો આપણે ભગવાનના જાપ કરવાના છે. ભગવાન સતત યુક્તા નામ, સતત કરવાનું. શું કીધું છે ભગવાને? સતત યુક્તા નામ, એટલે આપણે સતત કરવાનું છે. આપણે વાત થઈ હતી કે આપણે જે કંઈ પણ કર્મ કરીએ કૃષ્ણ માટે, કૃષ્ણને સેન્ટરમાં રાખીને આપણે કર્મો કરવાના છે. ભગવાન એવું કહે છે કે ભગવાનનું જ છે અને ભગવાને આપણને આપેલું છે, અને આપણે ભગવાનને અર્પણ કરવાનું છે. તો ભગવાન અહીંયા એવું નથી કહેતા કે પ્રેમપૂર્વક તું અષ્ટાંગ યોગ કર, જંગલમાં જા, તપ કર, તો હું તને બુદ્ધિ આપીશ. એવું નથી કહેતા ભગવાન આપણને. ભગવાન તો કહે છે કે જ્ઞાન, ભગવાન એવું પણ કહે છે કે ભાઈ જ્ઞાન યોગ એટલે કે વેદો પુરાણો શાસ્ત્રો વાંચ અને પારંગત થઈ જા, તો હું તને બુદ્ધિ આપીશ. એવું પણ નથી કહેતા. ભગવાને અહીંયા શું કીધું છે? સતત યુક્તા નામ ભજતામ પ્રીતિપૂર્વકમ. શું કીધું ભગવાને? કે પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે, તેમને હું જ્ઞાન આપું છું. અહીંયા ભગવાને એ પણ કહી દીધું. તો આપણે પણ સતત આપણે ભગવાનની ભક્તિ સેવા કરવામાં જો પરોવાયેલા રહીશું તો આપણને ભગવાન જ્ઞાન આપે છે. અહીંયા બાજુમાં જે ચિત્ર છે એ કોનું છે? આપણે એ વાર્તા કથા જોઈ ગયેલા છે, હરે કૃષ્ણ, કે જેને શંખ અડાડીને પછી જ્ઞાન આપેલું ભગવાને, અને એમનામાં શક્તિ આવી તે બોલવાની. હરે કૃષ્ણ. જી ધ્રુવ મહારાજ, યસ. અને એમને શું આપ્યું ભગવાને? હરે કૃષ્ણ. શું આપ્યું તું ભગવાને એમને? ધ્રુવ મહારાજે તપ કરી લીધું, એ પછી ભગવાને શંખ અડાડ્યો એમનો અને જ્ઞાન આપ્યું. અને એ પછી ધ્રુવ મહારાજ કહે છે કે નહીં, મને કાંઈ જોઈતું નથી, પણ તમે ભગવાને એમને આપ્યું. શું આપ્યું તું? કઈ યાદ છે કોઈને? હરે કૃષ્ણ. ઓકે, 36,000 વર્ષ સુધી પૃથ્વીનું રાજ્ય આપેલું, અને એ પછી એમના માટે ધ્રુવલોક બનાવી આપ્યો હતો. કેમ કે જ્યારે તપ માટે નીકળે છે ઘરેથી, ત્યારે તો કેવું હતું એમના વિચારો? કે આ જે મારા પિતા એમની જે માતા હતી, જે પિતાની જે માનીતી રાણી હતી, એમને હળદૂત કર્યા હતા. એટલે જે ધ્રુવ મહારાજ જે છે એ એવું વિચારતા હતા કે મને મારા પિતા કરતા, અને પિતા નહીં, એમના દાદા, જે બ્રહ્માજી એમના દાદા થાય, તો એ બ્રહ્માજી કરતા પણ મોટું લોક હું પ્રાપ્ત કરીશ ભગવાનની ભક્તિ કરીને. એટલે એવા વિચાર સાથે ઘરમાંથી નીકળ્યા હતા. પણ ભગવાનને જોયા પછી એમને એમ થાય છે કે નહીં, હવે તો આમે ખોટું કર્યું. અને ભગવાનને જોઈને પછી એ કંઈ માંગતા નથી, પણ ભગવાન એમને એમની ઈચ્છા જે હતી એ પૂર્ણ કરે છે. તો આ રીતે ભગવાન જે છે વ્યવસ્થા કરી આપે છે. કેમ કે બુદ્ધિ યોગ કોણ આપે છે? ભગવાન આપે છે. એટલે આપણે પહેલા પણ વાત થઈ હતી કે જો ભક્તિ સેવામાં આપણે રચેલા રહીશું, ભગવાનની ભક્તિમાં આપણે કરીશું પ્રીતિપૂર્વકમ, અને આપણે શ્રદ્ધા સાથે જો કરીશું, તો ભગવાન એવી અનુકૂળતા કરી આપે છે. અને ઇવન આ જે ભક્તિ જો કરેલી આ જન્મમાં અધૂરી રહી, તો આજે આપણો નવો જન્મ થાય છે એમાં પણ ભગવાન એવી અનુકૂળતા કરે છે કે આપણને ભક્તિ મળે ભગવાનની કરવા માટે, અને આપણે આપણી આધ્યાત્મિકતામાં આપણે ઉપર આવતા જઈએ.
તો આ રીતે આપણે જપમાળા દ્વારા આપણે ભગવાનનું હરિનામ લેવાનું છે અને આપણે ગોલોક ચાટમાં પણ જોયેલું અને આપણે શેમાં આપણે સામેલ થવાનું છે ભગવાનની રાસલીલામાં. તો આ રીતે ખૂબ મહત્વનો આપણે ચતુશ્લોકી ગીતા જોઈ. જો આપણા શ્લોક યાદ ન રહે તો આ જો 4 શ્લોક પણ મોઢે કરી નાખીશું ને એનો ભાવાર્થ જે છે એને આપણે મગજમાં ફિટ કરી દઈશું તો આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે ને આ 4 શ્લોકોમાં ટોટલ ભગવાને કહી દીધું છે. અને જો ભગવદ્ ગીતાને એક જ વાક્યમાં કેવું હોય તો ભગવદ્ ગીતા મીન્સ એક જ વાક્યમાં ભગવત શરણાગતિ, ભગવાનની શરણાગતિ એ વસ્તુ આપણે કહી શકીએ. હવે જે છે અહીંયા એક રમૂજ કરેલી છે. દેવી દેવતા કાકા કાકી જેવા છે જેને બાળપણમાં આપણને બગાડ્યા. ઘણા લોકો અમુક માંગણીઓ સાથે દેવી દેવતા પાસે ગયા. દેવી દેવતા ઈચ્છા મંજૂર કરે છે જેથી તેઓ ફરીથી ભગવાનની સેવામાં પાછા આવી શકે અને ભગવાન એક જવાબદાર માતા પિતા તરીકે બદલામાં પુરસ્કાર આપે છે અને ભૂલ પણ સુધારે છે. તો આપણે હવે અહીંયા એક છે ને રમૂજ કરેલી છે. કોઈ એકદમ મન પરો કોઈ આવું વસ્તુ લેવાની જરૂર નથી. કાકા કાકી જે છે એ પણ બાળકોને પ્રેમ કરતા હોય છે પણ આપણી અહીંયા વ્યવસ્થા કેવી છે કે ભાઈ હવે તો આપણે જે જોઈન્ટ ફેમિલી નથી, હવે અલગ અલગ ફેમિલીમાં આપણે રહેતા હોઈએ છીએ. હવે કાકા કાકી ઘરે આવે તો ક્યારેક જ આવતા હોય પણ ક્યારેક હવે બાળક જે હોય એને ચોકલેટ ખાવાનું મન થયું કે આઈસ્ક્રીમ ખાવાનું મન થયું પણ માતા પિતાને ખબર હોય કે ભાઈ ચોકલેટ ને આઈસ્ક્રીમ ખાવાથી એને શરદી થઈ જશે એટલા માટે અને પછી જીદ કરતું હોય બાળક ત્યારે કાકા કાકી શું કે ના ભાઈ હવે બાળક છે ચલો ને એને એક વખત આપી દો ને ભાઈ અપાવી દો ને એમ કરી અને કાકા કાકી એવા લાડ લડાવતા હોય. તો આ રીતે કાકા કાકીનો જે પ્રેમ છે એ કોઈક વાર બાળક માટે થઈને કાકા કાકી શું કે ના ભાઈ હવે બાળક છે ચલો એની ઈચ્છા પૂરી કરો એમ. પણ માતા પિતાને ખબર હોય કે ભાઈ એ એના માટે જરૂરી નથી, એને શરદી થઈ જશે. તો એવી રીતે જ ભગવાન જે છે એ પણ એક જવાબદાર પિતા તરીકે આપણને થોડો પુરસ્કાર પણ આપે છે ને આપણી ભૂલ પણ સુધારે છે. તો એટલે અહીંયા ભગવાને આપણને શું કીધું, આપણને થોડો ઠપકો પણ આપો મીઠો કે ભાઈ બુદ્ધિ પણ હું જ આપું છું પણ તું અહંકારમાં હોય છે. તો આ રીતે ભગવાન જે છે એ સદગુણોના બદલામાં આનંદ અને સુખ આપે છે અને ભૂલ પણ સુધારતા હોય છે. તો ઘણીવાર આપણે આગલા અધ્યાયોમાં પણ આપણે જોયું કે ભાઈ આપણને થોડોક મીઠો ઠપકો આપ્યો તો ભગવાને અને એ પણ કહી દીધું કે આપણે દેવી દેવતાઓ આપણી ઈચ્છા મંજૂર કરે છે એટલે આપણે એમની પાસે જઈએ છીએ કેમ કે દેવી દેવતાઓ આપણને ઈઝી ઈચ્છાઓ આપણને પૂરી કરતા હોય છે. એટલે આપણે જે ચોકલેટ અને આવા આઈસ્ક્રીમ માટે આપણે એમની પૂજા કરીએ છીએ. પણ કાલના 9મા અધ્યાયમાં ભગવાને કહી દીધું આપણને કે એ જે તું પૂજા કરે છે એ બધી કેવી હોય છે, અવિધિ પૂર્વકની. એ આપણે શ્લોક પણ જોયો હતો. તો આ રીતે ખૂબ સરસ અહીંયા પણ બધા શ્લોકો આ અધ્યાયમાં પણ સમજવા જેવા છે. પછી ભગવાન 11મા શ્લોકમાં કહે છે તેષામેવાનુકંપાર્થમ અહમ અજ્ઞાનજમ તમઃ નાશયામ્યાત્મ ભાવસ્થો જ્ઞાન દીપેન ભાસ્વતા. ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. તો હવે અહીંયા ભગવાને કીધું અનુકંપા એટલે દયા, કરુણા. તો ભગવાને એમ કીધું અહીંયા કે ભક્તો ઉપર ભગવાન દયા કરે છે, વિશેષ દયા કરે છે. એમના હૃદયમાં ભગવાન નિવાસ કરે છે અને જ્ઞાન રૂપી પ્રકાશના દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને ભગવાન દૂર કરે છે. તો આપણા હૃદયમાં પણ જે અંધકાર છે, આપણી પાસે જ્ઞાન નથી કે આપણો અને ભગવાનનો સંબંધ શું છે, એટલે આપણને એ જ્ઞાન નથી અને એ આપણી જે સ્વતંત્રતાનો દુરુપયોગ આપણે કરી રહ્યા છીએ. તો એ આપણે ભગવાનમાં મન એકાગ્ર કરીશું તો આપણી ઇન્દ્રિયો જે છે એ કંટ્રોલ રહેશે. તો આપણી પાસે જે જ્ઞાન જે છે એ કેવું છે, પોપટિયું જ્ઞાન કહેવાય ને. આપણે ઓલા બધા આપણા વડવાઓ કહેતા પોપટિયું જ્ઞાન, ઓલા રટ્ટો મારે ને એને કહેવાય કે ભાઈ આ તો પોપટિયું જ્ઞાન છે એમ, અને એ બોલી જાય છે. આપણે ઘણીવાર આપણા વિદ્યાર્થીઓ જે રટ્ટા મારતા હોય ને એને એવા વડીલો એવું કહેતા પહેલા. તો આ રીતે ભગવાન છે આપણે ઉપર દયા કરે છે અને ભક્ત ઉપર ખાસ વિશેષ દયા હોય છે ભગવાનની. આપણે પહેલા પણ વાત થઈ હતી ને કે ભાઈ આપણે જે પુત્ર હોય પિતા અને 100 રૂપિયા આપે ને એ હોટલમાં જઈને એક પુત્ર ખાઈ આવે છે ને બીજો પુત્ર જે છે મીઠાઈ લાવીને ભગવાનને કહે છે કે અરે પિતાને કહે છે કે તમે પહેલા ખાઓ પછી હું ખાઈશ. તો આ રીતે ભગવાન જે છે એ વિશેષ દયા કરે છે ભક્ત ઉપર. તો અહીંયા જે બાજુમાં ફોટો છે સુખદેવજી મહારાજ પરીક્ષિત મહારાજને જ્ઞાન આપી રહ્યા છે અને
બીજા છે કપિલ મુનિ દેવહૂતિ માતાને જ્ઞાન આપી રહ્યા છે અને આ રીતે આવા જે ચૈતન્ય મહાપ્રભુજી છે એ પણ દયાનો અવતાર છે. તો ખૂબ અને ઘણીવાર આપણને એમ લાગે કે ભાઈ આપણે હું ભક્તિ કરું છું, હું આટલી માળા કરું છું, પણ કંઈ થતું તો છે નહીં. ભગવાનની આપણને આમ ઘણીવાર એવો વિચાર આવે કે ભાઈ કાંઈ થતું નથી, પણ આ ભગવાન જે છે, ભગવાને પહેલા પણ કીધું હતું કે પાત્રતા જે કહેવાય કે આપણી પાત્રતા પ્રમાણે ભગવાન જે છે એ આપતા હોય છે. આવું બધું ભગવાન કહી રહ્યા છે. તો આ રીતે આપણે ભગવાનની જો ભગવાનમાં મન એકાગ્ર કરશું તો આપણે ભગવાનને પામી શકીશું. જે 12મો-13મો શ્લોક છે એમાં હવે કે છે અર્જુન ઉવાચ પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવ ભજમ વિભૂમ. તો અર્જુને કહ્યું આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પરમ ધામ પરમ પવિત્ર પરમ સત્ય છો. તો હવે જે આ શ્લોકમાં છે ભગવાનનું પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન. અહીંયા શું કીધું? આપ સનાતન દિવ્ય આદિ પુરુષ અજન્મા તથા મહાનતમ છો. અર્જુને હવે થોડો સ્વીકાર કરવા લાગ્યો. હવે જે એમની એક જે એકદમ ડિપ્રેશનમાં આવ્યા હતા એમાંથી થોડા બહાર આવવા લાગ્યા, જે જ્ઞાન મળવા લાગ્યું અર્જુનજીને. તો હવે જે અર્જુનજી કે છે કે હા, એટલે અર્જુનજીએ અહીંયા સ્વીકાર કર્યો છે કે તમે પૂર્ણ પુરુષોત્તમ એટલે ભગવાન છો. અને કેમ કે નારદ, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ પણ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે. અને હવે પાછું આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. એટલે એ રીતે હવે અર્જુન જે છે થોડા સ્વીકાર કરે છે કે ભાઈ તમે ભગવાન છો. એટલે હવે ધીરે ધીરે અર્જુનજીને એ અહેસાસ થઈ રહ્યો છે કે હવે આ જે ભગવાન જે છે આ બધું જ્ઞાન આપી રહ્યા છે તો એ મારા માટે સારું છે. એટલે ભગવાન સાથે જે જોડાય છે તે પવિત્ર થાય છે. પરમ ભગવાનને અહીંયા શું કીધું છે? પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ. ભગવાનને અર્જુનજીએ કીધું પવિત્ર ધામ પરમ સત્ય છો, ભગવાનને કે છે. તો આ રીતે અહીંયા એક ભગવાનને અહીંયા પુરુષમ શાશ્વતમ કીધું છે. પુરુષમ શાશ્વતમ, પુરુષ એટલે અહીંયા ભગવદ્ ગીતામાં પુરુષ એટલે જીવ, પણ ભગવાન કેવા છે? સુપર સોલ છે. અને આપણે જે છીએ જીવાત્માઓ એટલે સોલ, એટલે આપણે આત્માઓ. તો આ રીતે પુરુષ એટલે મિનિંગ થાય કે જીવ. અહીંયા આપણે પુરુષ એટલે આપણે જે પુરુષો હોય કે ભાઈઓ હોય એને કોઈ બહુ પ્રાઉડ લેવાની જરૂર નથી. અહીંયા પુરુષ એટલે જીવ. અહીંયા એ રીતે જે ભગવદ્ ગીતામાં કીધેલું છે એટલે આ રીતે લેવાય. તો અર્જુન અહીંયા ભગવાનને ખૂબ સરસ રીતે કહી રહ્યા છે. અને પવિત્ર પરમમ ભવાન, આપણી અંદર ઘણી અશુદ્ધતાઓ છે, પરંતુ ભગવાન સાથે આપણે જો જોડાઈ જઈએ છીએ તો આપણામાં પવિત્રતા આવે છે. અને પરમધામ એટલે આપણે જોયા કે ભગવાનના બધા ધામ પણ એટલા જ પવિત્ર છે. ગોલોક ચાર્ટમાં પણ આપણે જોયા હતા કે બધા ધામ જે છે ભગવાનના આધ્યાત્મિક જગતમાં પણ છે. અને જે આ ભૌતિક જગત જે આપણે જ્યાં રહી રહ્યા છીએ એ મટીરિયલ વર્લ્ડ પણ એ જે આધ્યાત્મિક જગત છે એની રેપ્લિકા છે. તો પરમ બ્રહ્મ એટલે પરમ સત્ય છે ભગવાન. તો આપણે અને એટલે ભગવાનની સાથે જે જોડાય છે એ કેવું થઈ જાય છે? પવિત્ર. અને પરમ એટલે પરમ નો અર્થ આપણને ખ્યાલ છે કે ભાઈ દિવ્ય એક આપણે કહી શકીએ. તો આ રીતે હવે ઘણીવાર આપણે જે મંદિરે જતા હોઈએ તો મંદિરની આપણે સીડી ચડતા હોઈએ તો સીડીના પગથિયાને કેવું આપણું પહેલા નમન થઈ જાય. આમ સીડીનું જે પહેલું પગથિયું આવે ત્યાં આપણે નમન કરતા હોઈએ છીએ. તો આપણે એમ જોઈએ કે ભાઈ આપણે કોઈ એવા બીજા બિલ્ડિંગમાં જઈને આપણે જો સીડી ચડતા હોઈએ તો ત્યાં નમન કરીએ છીએ? નથી કરતા. તો આ વસ્તુ કેમ થઈ રહી છે? કેમ કે જ્યાં મંદિર હોય એ પવિત્ર છે. મંદિર, ભગવાનનું મંદિર જે છે એ પવિત્ર છે. તો આ રીતે ઇવન આપણે ભગવાનની આરતી કરીએ તો એ જે દીવો હોય તો એ ભગવાનની પાસે હોય તો એ આપણે આરતીનું આપણે નમન લઈએ છીએ. પણ જો એ જ દીવો દુકાનમાં પડ્યો હોય તો આપણે નમન કરીએ છીએ ને? નથી કરતા. તો આ રીતે ભગવાનની સાથે જે પણ જોડાય છે એ કેવું થઈ જાય છે? દિવ્ય, શાશ્વત. એટલે આપણે આજે પવિત્ર, ભગવાનની સાથે જોડાયેલી કોઈ પણ વસ્તુ છે એ પવિત્ર હોય છે. તો આ રીતે આપણે ભગવાન જે છે એ વિભુ છે અને આપણે જે છીએ એ અણુ છીએ. તો આપણે પણ આ એક આજ્ઞા તણખલાનું પણ દ્રષ્ટાંત જોયું હતું. એ આપણે ભગવાનના આપણે અંશ છીએ. એ રીતે આપણે આ શ્લોક પણ ખૂબ સરસ ભગવાન કે છે 14મા અને 15મા અધ્યાયમાં
કૃષ્ણ આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વ સાચું માની સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. હવે અર્જુનજી શું કે છે કે જે કે ભગવાનને કે છે કે તમે જે પણ મને કહ્યું એને ન તો દેવો જાણે છે કે દાનવો પણ આપના સ્વરૂપને જાણવા સમર્થ નથી. પછી બીજા શ્લોકમાં 15માં કે છે, હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણી શકો છો. તો આજે ભગવાનની એવી 3 શક્તિઓ છે, અંતરંગ શક્તિ, બહિરંગ શક્તિ અને તટસ્થ શક્તિ. એ આપણે લેવલ 2માં ખૂબ સરસ રીતે સમજાવવામાં આવે છે, તો આપણે ત્યારે જાણીશું. તો અત્યારે અંતરંગ શક્તિ દ્વારા ભગવાન જે છે એ ભગવાન એટલે એમના પ્રકાશ દ્વારા એ ભગવાને કીધું ને આપણને કે હું બધાને દર્શન આપતો નથી, હું મારા તેજ દ્વારા હું ઢંકાયેલો રહું છું. એટલે ભગવાન ક્યારે બી બધાની સામે પ્રગટ થતા નથી. જે આપણે જેવો જેવી રીતે શરણાગત થાય છે એવી રીતે હું બધાને એનું ફળ આપું છું. તો આ રીતે 14મો અને 15મો અધ્યાય જે શ્લોક છે એ પણ ખૂબ સુંદર છે. ભગવાને ખૂબ સરસ રીતે આપણને બધું સમજાવ્યું આ અધ્યાયમાં. હે કૃષ્ણ 17 અને 18માં શ્લોકમાં ભગવાન કે છે, અર્જુનજી કે છે, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું. હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે. અને હવે આ જે 2 શ્લોક છે એમાં હજી અર્જુનજી કે છે કે તમારું હું આ ચિંતન કરું છું અને આ બધું સામર્થ્યને હું જાણું છું, તે છતાં પણ હું તૃપ્ત થયો નથી. કેમ કે જેમ જેમ હું તમારા વિશે સાંભળું છું તેમ આપના શબ્દો રૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. હજી પણ ભગવાન અને અર્જુન કહી રહ્યા છે કે હજી મને કંઈક વધારે કહો, હજી મને કંઈક વધારે કહો. તો આ રીતે પૂર્ણ પુરુષોત્તમ પછી ભગવાન કે છે કે હવે તું કહી રહ્યો છે તો હું તને મારા વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવું છું, અને એ મારું ઐશ્વર્ય કેવું છે, અપાર છે. તો હવે આજે ભગવાન જે 21 થી 38 શ્લોકમાં ભગવાન જે છે એમના ઐશ્વર્યોનું દર્શન કરાવે છે. તો આ રીતે ભગવાન કે છે, આદિત્યોમાં વિષ્ણુ હું છું, પ્રકાશમાં સૂર્ય હું છું, પવન દેવમાં મરીચી હું છું, વેદોમાં સામવેદ હું છું, દેવતામાં ઇન્દ્ર, ઇન્દ્રિયોમાં મન હું છું. જો અહીંયા ભગવાને કીધું ઇન્દ્રિયોમાં મન હું છું. તો મન જે છે આપણું એ કેમ ભગવાનમાં એકાગ્ર કરીશું તો આપણું મન કંટ્રોલ રહેશે. કેમ કે મન પણ શું છે, અહીંયા ભગવાને કીધું મન પણ હું છું. ભગવાન રુદ્રમાં ભગવાન શિવ હું છું. હવે આ બધી જે સ્લાઇડ છે ને એમાં તમે ઘરે પણ અભ્યાસ કરજો. ભગવાને બહુ સરસ શ્લોકોમાં પણ સમજાવેલું છે. અને આ જે ઉચ્ચી શ્રવ, જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે ઉચ્ચી શ્રવ, ઘોડા, એરાવત હાથી, ભગવાન કે છે અચલ વસ્તુઓમાં હિમાલય હું છું, સ્પંદનોમાં ઓમ હું છું, ઋષિઓમાં ભૃગુ હું છું. તો આ રીતે બધું ભગવાને 21 થી 38 શ્લોકમાં સમજાવ્યું છે. તો આ ખૂબ જ મહત્વના શ્લોકો છે અને બધા સમજવાના શ્લોકો છે. ભગવદ્ ગીતા ખોલો અને વાંચો, ખૂબ ભગવાને સરસ સમજાવ્યું છે. હવે આપણે જે અહીંયા કહીએ કે ભગવાને અહીંયા કીધું કે ભાઈ ઋતુઓમાં વસંત હું છું, એ પછી કવિતામાં ગાયત્રી હું છું, ભજનોમાં બૃહત્સમા હું છું, ભવ્યમાં વૈભવ હું છું, શક્તિ મજબૂતમાં શક્તિ હું છું. તો અહીંયા હવે ભગવાને અહીંયા શું કીધું, છેતરપિંડી, જુગાર. હવે ભગવાન કે છે, હવે આપણને એમ વિચાર આવે કે ભાઈ છેતરપિંડી ને જુગાર એટલે ભગવાનને જે છેતરે છે એ પણ ભગવાનને ગમતું નથી. તો આ પણ એક ભગવાનનું એક આપણે જે ઐશ્વર્ય કહેવાય કે ભાઈ આપણે પણ ભગવાનને જે એવા લોકો ગમતા નથી, આ મિથ્યાચારી લોકો ગમતા નથી. ઇવન ભગવાનને જે છેતરે છે એ પણ ગમતા નથી લોકો. ભગવાનની ઈર્ષા કરે છે એ પણ ભગવાનને ગમતું. ભગવાનની ઈર્ષા જે ભગવાને અર્જુનને કહી દીધું કે તું મારી ઈર્ષા નથી કરતો એટલા માટે હું તને આ જ્ઞાન આપી રહ્યો છું. તો આપણે પણ આ બધા જે ગુણો છે ભગવાન જે કહી રહ્યા છે એને આપણે માઇન્ડમાં લેવું જોઈએ. અહીંયા જે છે ભગવાનના જે અવતારો થયા 24 અવતારો એનું આ દ્રશ્ય છે. એમાં નારદ મુનિ જે છે એ પછી આ બધા અવતારો અહીંયા ઐરાવત હાથી છે, પછી શિવ છે, બ્રહ્માજી છે, આ ઉચ્ચી શ્રવ ઘોડો જે છે એ બધા જે અવતારો જે છે ભગવાનના
એ બતાવેલા છે. આ ભાગવતમમાં ખૂબ સરસ વર્ણન છે 24 અવતારોનું. ભાગવતમ પણ વાંચવું જોઈએ. ભગવાનના ઐશ્વર્યો, લીલાઓ બધાનું ખૂબ સુંદર વર્ણન છે. હવે ભગવાન 39માં શ્લોકમાં કહે છે, હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. હવે જુઓ ભગવાન કેટલું પ્રમાણ આપે છે આપણને સમજવા માટે. તો ખૂબ સરસ ભગવાને કીધું કે સર્વ અસ્તિત્વનો જનક બીજ છું, ભગવાને કહી દીધું. અને 40મા શ્લોકમાં કીધું, હે પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. હવે જો આ બધા આટલા શ્લોકો સમજાવી દીધા છે, તે છતાં પણ ભગવાન શું કે છે, મારી અનંત વિભૂતિઓનો એક ખાલી સંકેત માત્ર છે. હવે આટલું બધી શક્તિઓની આપણે 7મા અધ્યાયમાં ભગવાનની શક્તિઓ જોઈ, 9મા અધ્યાયમાં ભગવાને એમની મહિમાનું વર્ણન કર્યું, એ પછી એમનું દિવ્ય જ્ઞાન, 4થા અધ્યાયમાં દિવ્ય જ્ઞાન આપ્યું આપણને, એમના સ્વરૂપનું દર્શન કરાવ્યું. તે ભગવાન, હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ કરજો. અને અનંત વિભૂતિઓનો એક ખાલી સંકેત માત્ર ભગવાને કહી દીધું. હવે 41મા શ્લોકમાં ભગવાન કહે છે, તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલ્લિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. હવે આ ભગવાને શું કીધું, ખાલી એક સ્ફુલ્લિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. આપણે જોયું ને ગોલોક ચાર્ટમાં કે જે ભૌતિક જગતનું જે સર્જન ખાલી એક ભગવાને દ્રષ્ટિપાત કરીને કર્યું છે. અને આ ભગવાનની જે શક્તિઓ છે, હવે ભગવાનને તો આ બધું કરવામાં કોઈ મહેનત નથી લાગતી. આપણે તો આ ભૌતિક જગતમાં આપણે જોઈએ કે આપણે ઘરમાં પણ આપણે ગૃહિણીઓ જોઈએ તો કેવું કે ભાઈ બહુ કામ છે, બહુ કામ છે, મને હું નવરી જ નથી પડતી, આપણે એવું વિચાર કરતા હોઈએ. પણ ભગવાનને કઈ કામ કરવું હોય તો કેવું છે, એમના તેજનું એક સ્ફુલ્લિંગ માત્રમાંથી ઉદ્ભવે છે, ભગવાને કહી દીધું. ભગવાનની શક્તિનું જો અનંત અને અપાર છે ભગવાનની શક્તિ. આપણે ભાઈઓને પણ જો ઓફિસમાં જોઈએ કે ભાઈ કેટલું કામ હોય છે, ઘણીવાર તો ભગવાન જે ભાઈઓ હોય એ બી કહેતા હોય કે ભાઈ આ બહુ કામ છે, બહુ કામ છે, આટલા કલાક કામ કરવું પડે છે. પણ ભગવાનને જુઓ, ભગવાન કેટલી ઈઝી રીતે આ જે સૃષ્ટિનું સર્જન કર્યું, આપણા માટે કેટલી બધી વ્યવસ્થા કરી. તો આ રીતે ભગવાન કહે છે કે ખાલી આ તો ભગવાનને કોઈ રીતે મહેનત કરવી પડતી નથી. તો આ રીતે હવે ઘણીવાર કેવું હોય કે ભાઈ આપણે કોઈ સારા બિઝનેસમેન હોય અને એ પછી એ બહાર જાય જ્યારે, તો એમનું કામ પણ ત્યાં ચાલુ જ હોય. તો ભગવાન જે અર્જુનને કહે છે કે ભાઈ મારા ઐશ્વર્ય અપાર છે, મારે મહેનત કરવી પડતી નથી, મારા અંશ થકી હું બ્રહ્માંડને ધારણ કરી શકું છું. એટલે એફર્ટલેસ ભગવાન છે, એમને એફર્ટલેસ. આપણે કઈ કામ કરવું હોય તો આપણે કેટલી મહેનત કરવી પડે, તો આ ભગવાન જે છે એમને કોઈ જાતની મહેનત કરવી પડતી નથી. 42માં ભગવાન કહે છે કે હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે, હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. હવે જો અહીંયા ભગવાને કીધું હું ખાલી મારો એક અંશ માત્રથી બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરું છું. એટલે ભગવાન જે છે એ એફર્ટલેસ કામ કરે છે, પણ એ પણ કેવું, પરફેક્ટ. આપણે કોઈ કામમાં આપણે મિસ્ટેક કરી નાખીએ હજી, પણ ભગવાનનું કામ કેવું છે, એફર્ટલેસ અને પરફેક્ટ છે. એક એક વસ્તુનો એક એક સેકન્ડનો હિસાબ રાખે છે. અને આપણને ઘણીવાર આપણે ઓલું જે ગાયનું ઉદાહરણ જોયું હતું, ચાંદની નામની ગાય હતી, તો ભગવાનને તો બધી જ ખબર છે આપણી આ ભૌતિક જગતમાં કેટલા જીવો છે, ને એક એક જીવોની અંદર પરમાત્મા રૂપે રહેલા છે ભગવાન. અને એ છતાં પણ આટલા જીવોને ભગવાનને ભૂત, ભવિષ્ય અને વર્તમાનનું પણ બધું ખબર હોય છે. તો ભગવાનના જે ઐશ્વર્યો જે છે, શક્તિઓ જે છે એ અપાર અને અનંત છે. તો આજનો આ જે અધ્યાય જે છે ભગવાનનું ઐશ્વર્ય એ આ પૂર્ણ થાય છે. તો ખૂબ સરસ આ અધ્યાય, એમાં આપણે જે આજના અધ્યાયના વિષયો હતા, કૃષ્ણ અજ્ઞાત છે અને બધાનો સ્તોત્ર છે. નમે વિદુહુ સુરગણા, જે દેવો પણ જાણી શકતા નથી, મહર્ષિઓ પણ એમના ઐશ્વર્ય વિશે જાણી નથી શકતા, તો આપણી તો વિસાત જ નથી. અને ભગવાન શું કે છે, ભગવદ્ ગીતાનો સાર જે 8 થી 11 શ્લોકમાં કીધું ભગવાને, મત ચિત્તા મત પ્રાણા. મત ચિત્તા એટલે મારામાં મન લગાવો અને મારા પ્રાણમાં મન, આપણે ભગવાનમાં મનને એકાગ્ર કરવાનું છે, આપણા પ્રાણને ભગવાનમાં લગાવવાના છે. અને અર્જુન કૃષ્ણનું સર્વોચ્ચ પદ સ્વીકાર્યું. જે ભગવાને આ બધું જ્ઞાન આપ્યું, એટલે ભગવાન અર્જુનજીએ એમને કીધું કે નહીં, આ તમે જે કહી રહ્યા છો એ બરાબર કહી રહ્યો છે, ને જે
નારદ છે કે દેવલ ઋષિ, વ્યાસદેવ, જે પણ એ પણ બધા જે ઋષિઓ જે છે એ પણ એ જ કહી રહ્યા છે. એટલે આ જે ભગવાનનું જે સર્વોચ્ચ પદ જે છે એ પણ અર્જુન પણ સ્વીકારે છે. અને શ્રી કૃષ્ણ એ તેમના વિભૂતિઓનું વર્ણન કર્યું. તો આ દિવ્ય વિભૂતિઓ જે છે ભગવાનનું ઐશ્વર્ય, એવું આજે આજના અધ્યાયમાં ભગવાને આપણને એમનું ઐશ્વર્યના દર્શન કરાવ્યા. તો આ સાથે આપણો અહીંયા જે અધ્યાય જે છે પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ બધાને. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ.